જ નાખો, કારણ કે ખુદ ને ખબર ન હોય કે એના માઇન્ડમાં શું હાલે છે, સામે વાળો એને કળી ન હોય. ગોડ બ્લેસ યુ બેન, થેન્ક યુ. બરોબર છે, 100% સાચું બેન. પાછું કામ બની ગઈ ભાખરી, જમી લે. હું હમણાં જમી લઉં ભાઈ ઓફ કરીને. એટલે મન મનાવાની વાતોને નહીં રાખવાની મગજમાં. આ તો એવું થયું તમે હાર માની લીધી છે ખુદ ની હારે, અથવા તો એને કે જીવનમાં આપણે ઘણા એમ કહીએ ને કે મારે આ જમવાની બહુ ઈચ્છા છે, એટલે આપણે હું મારા છોકરાને પૂછું કે બેટા આ જમવાનું હું બનાવું એમ, કારણ કે જો એક સમય હોય ત્યાં સુધી આપણે સાસુ સસરાની હાથે હોય, એટલે એની ચોઈસની રસોઈ બનતી હોય કે તાર પપ્પાને આ બહુ ભાવે, તાર પપ્પાને આ તીખું નથી ભાવતું, તાર પપ્પાને આમ ને એવું સાસુ કહેતા હોય લગ્નના શરૂઆતના વર્ષોમાં. પછી થોડોક સમય જાય એટલે હસબન્ડના ચોઈસની વસ્તુ બનવા મળે ઘરમાં, કે મારા ઘરવાળાને આ જ ભાવે છે, મારા ઘરવાળા નથી ભાવતું. ઓકે, લાઈવ શેર કરીશ. એન્ડ પછી થોડોક સમય જાય એટલે છોકરાઓ મોટા થાય, ટીનેજ ઉંમર જઈને ટીનેજમાં હોય ને એ વખતની વાત કરું છું, કે 15 વર્ષના છોકરા થાય ને આપણે પછી છોકરાઓને ભાવતી વસ્તુ ઘરમાં બનાવવા મળીએ. એટલે હું મારા છોકરાઓને પૂછું, હાલો બેટા આજ હું બનાવું એમ, એટલે મારા ક્રિશ તો પેલા એમ કે ઓપ્શન આપ મમ્મી, શું બનાવવાની છો ને ઓપ્શન આપ એમ, કયા શાક બનાવવાની છે અથવા તો શું બનાવવાની છે એમ, એટલે હું ઓપ્શન આપું. એટલે જેના પાસે બહુ બધા ઓપ્શન છે ને એને તો આ વસ્તુ લાગુ પડતી જ નથી. મારે આવું જ છે, સતત વિચારમાં જ છું દીદી, પોઝિટિવ. મને ખબર છે બકા, હું તને ઓળખું છું, હું તને મળી હોઉં ને એટલે હું એકવાર મળું એટલે મને એટલી ખબર પડે કે આના મનમાં શું હાલે છે. એટલે મેં એક દિવસ હોય મસ્ત કેપ્શન લખ્યું છે કે હંમેશા માટે મેં મારા માટે ખુદ માટે યુઝ કરેલું છે કે જે સંબંધનો જાહેરમાં સ્વીકાર ન થાય એ સંબંધમાં તમે એની અંદર એમ અંદર ખાને એની સાથે કોઈ એટલે કોઈ કોન્ટેક્ટમાં ન રહેવું. જાહેરમાં જે માણસ તમને એક્સેપ્ટ ન કરે કે મારી સ્ત્રી મિત્ર છે અથવા તું એને પ્રેમ કરું છું, એવા સંબંધોનો જો જાહેરમાં સ્વીકાર ન થાય ને તો એની સાથે અંદર ખાને કોઈ ઉપભોગ ન બનવું. શરમ વેચીની ખાઈ ગયા હોય ને એ લોકોના વાત લાગુ નથી પડતી. એમાં મેં નીચે સાફ લખ્યું છે કે લક્ષ્મણ રેખા મહત્વની વસ્તુ છે, પણ જે લોકો શરમ વેચીને ખાઈ ગયા છે ને એ લોકોના વાત લાગુ નથી પડતી. ના, મને ઠંડુ ભાવે, મને કઈ એવું નહીં ભાઈ. હું તો કેવી માણસ છું ખબર છે, જેવા માહોલમાં મને રાખી ગયો ને એ માહોલમાં હું મેનેજ કરી લઉં, એ ટાઈપની હું લેડીઝ છું. મને ઠંડુ હાલે ને મને બીજા દિવસનું હાલે, આપણે કઈ એવું નહીં. અને જિંદગીમાં કોઈ બીમારીમાં લાગુ નથી પડી, એનું કારણ શાયદ એ જ હશે. બેન તમારી સ્પીચ જોરદાર છે, થેન્ક યુ સો મચ. હર્ષદભાઈ, મારો સન પણ એમ જ કહે છે કે ઓપ્શન આપ મમ્મી. હા, એ દરેક સનને અત્યારે ટેવ જ છે, અને માં એ ક્યાંક ને ક્યાંક ચડાવ્યો, કારણ કે અત્યારે છે ને થાળી મમ્મી બની ગઈ છે. આપણે કાજલબેન કહીને જેમ કે દીકરા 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 કરી કરીને પાછળ પડી જઈશ, કારણ કે અત્યારે તો વારસદાર જ જન્મે, સંતાનો કે જન્મતા નથી. એક એક દીકરા હોય એટલે દીકરા કે ઈ જ કરવાનું. હંમેશા માટે એક વાત યાદ રાખો, પોસિબલ હોય એ વ્યક્તિને દરેકને કહું છું, સક્ષમ માતા અને સક્ષમ પિતાને દરેકને એક વસ્તુ લાગુ પડે છે કે ખુદ ઉપર એટલો ભરોસો રાખો. આપણે બેન આપણા બે દીકરી હોય તોય ભલે, દીકરો દીકરી હોય તોય ભલે, બે દીકરા હોય તોય ભલે. ગળે જીવ રાખીને જીવવું ન હોય ને તો 2 સંતાનો હોવા જોઈએ જીવનમાં. તમારું લાઈવ જોઈને મારા જેવા ઘણા લોકોને થોડું કે તો બોલતા આવડી જ ગયું હશે. 100%. હા, કોન્ફિડન્ટ લેવલ એટલું બધું સ્ટ્રોંગ થઈ જવું જોઈએ કે ગમે એ માણસનો, ભલે એવું નથી કહેતા કે આપણું ઉત્તર એકદમ સચોટ જ હોય એમ, પણ ઉત્તર આપવાની ક્ષમતાઓ આવી જવી જોઈએ. કારણ કે વળતો ઉત્તર તમે નહીં આપો ને તો દુનિયા તમને વેચવા માટે જ બેઠી છે, એ પણ હાવ પાવલીના ભાવે. દીધું મને પણ મેકઅપ કરવો છે, મેં કોઈ દિવસ નથી કર્યો. મારા ઘરે તું નેક્સ્ટ ટાઈમ આવે ને ત્યારે હું શીખડાવીશ અને કરી દઈશ. સાસુની વાત લઈને ઘરમાં ઝઘડા થયા કરે છે, શું કરું? હા, એ ઘર હોય ત્યાં વાસણ ખપડે એવું કહે છે ને આપણામાં. ઝઘડાઓ તો થાય જ. મેં હમણાં કીધું ને કે જે ઘરમાં ઝઘડા ન હોય ને એ ઘરમાં છે ને સંબંધો સહન થતા હોય. ઝઘડા તો થવા જ જોઈએ થોડા ઘણા, એટલે છે ને ખબર પડે કે સંબંધો કેટલા સ્ટ્રોંગ છે, કયા માણસને કેટલી ખુદની જરૂર છે, અને એ ઝઘડામાંથી ને એક તારણ નીકળે કે ઝઘડાઓ થાય ને તો તમને ખબર પડે કે આ ઘરમાં તમારું મહત્વ કેટલું છે, અસ્તિત્વ કેટલું છે. કૃષ્ણાબેન સિઝનેબલ છે, ગમે તે સિઝનમાં બૂમ પડાવે. તો ગમે એવા ટોપિક ઉપર વાત કરી શકું એમ. મને કોકે એમ કીધું કે તમારી નજરમાં સંપૂર્ણ સક્ષમ અને સંપૂર્ણ સ્ત્રી કોને કહેવાય એમ. મેં કોઈ પણ ટોપિક ઉપર ચર્ચા કરી શકે, કોઈ પણ વાતને ચેલેન્જ લઈને એને એક્સેપ્ટ કરી શકે, અને કોઈ પણ વાત ઉપર વાત કરી શકે, અને કોઈ પણ ચેલેન્જ હોય એને એની ટાઈમ એક્સેપ્ટ કરવા માટે તૈયાર રહી શકે. અને દરેક વસ્તુમાં પોતે થોડું ઘણું નોલેજ ધરાવતી હોય આવી લેડીઝને હું પૂરેપૂરી માનું છું એમ, પરફેક્ટ માનું છું. આવી સ્ત્રીને આપણે કેમ મિસ વર્લ્ડ, મિસ યુનિવર્સ, મિસ ઇન્ડિયા. મિસ ઇન્ડિયા તો છે, કાલો માની લીધું કે મિસ ઇન્ડિયા એટલે ઇન્ડિયા પૂરતી જ છે, આમ ભારત દેશ પૂરતી. મિસ યુનિવર્સ કે જે બ્રહ્માંડ સુંદરી છે, એવું નથી કે બહુ રૂપાળી છે એટલે બ્રહ્માંડ સુંદરીનું નામ આપ્યું. ઘણા ડાયરામાં છે ને એવું બોલે કે ફલાણું બનવા માટે ફલાણા પેટે જન્મ લેવો પડે, બાકી બા કહેવા માટે તો આમ જ કરવું પડે. ઘણી બધી વિશ્વ સુંદરી છે, નો ડાઉટ, XYZ તમે જે વિચારતા હોય તમારી વિચારધારા છે, પણ એટલું હંમેશા યાદ રાખજો કે કોઈ વિશ્વ સુંદરી બને છે, મિસ વર્લ્ડ બને છે, મિસ યુનિવર્સ બને છે, એ ખાલી એની રૂપ માટે નથી બનતી.
અધૂરા ઘડા છે ને બહુ સલકાવ નહીં, પેલા પૂરેપૂરું નોલેજ ન હોય ને તો બોલવું નહીં, પેલા જાણી લો કે એ વિશ્વ સુંદરી એટલા માટે બને છે કે એની પાસે બધું નોલેજ છે, બધું જ્ઞાન છે, દરેક સવાલનો જવાબ આપવા માટે સક્ષમ છે. કારણ કે વિશ્વ સુંદરી હોય ને એને તમને માનો કે ન માનો, એક સત્ય છે, જાણવું હોય તો છૂટશે કે એને ડ્રાઇવિંગ, સ્વિમિંગ, ઓલ લેંગ્વેજ બધી વસ્તુ આવડતી હોય એટલે એ વિશ્વ સુંદરી બનતી હોય. રૂપાળી તો હોય જ નો ડાઉટ, એનું બોડી ફિગર આમ તેમ ન હોય. જયારે એ લોકો એ સ્પર્ધામાં ભાગ લીધો હોય ને, પાર્ટિસિપેટ કર્યું હોય ને, જે લોકો આમાં બોલીવુડમાં એમાં બધા એમાં જેને નોલેજ છે કે જે લોકો એમાં ઇન્ટરેસ્ટ લે છે એ બધાને ખબર હોય કે જે લોકો એમાં પાર્ટિસિપેટ કરે ને બધી એની હાઈટ થી લઈને એનું બોડી અને જમવાથી લઈને લેંગ્વેજ, સ્વિમિંગ, ડ્રાઇવિંગ, ટોટલ લેંગ્વેજ બધા એના નોલેજ હોય ને તો એ વિશ્વ સુંદરી બને. તો રૂપાળી તમારા કાઠિયાવાડમાં આવો, હાલો હું તમને દેખાડું. અમારા કૃષ્ણગઢ ગામ છે, અમારા લુવારિયાને અડી, મારા ગામની વાત નથી કરતી. એમાં એવી એવી છોકરીઓ હશે તમે જોઈ રહ્યો, એક જો ને એક ભૂલો એવી, પણ એ વિશ્વ સુંદરી ન બની શકે. ઓકે, રૂપાળી છે, એની પાસે બહુ સારું એવું રૂપ છે ભગવાનની દેવાથી, પણ 1% નોલેજ નથી. એ રૂપ હું કામ? મને કાજલ ઓઝાને ગમે છે ને એનું ખાસ કારણ એ છે કે ભલે એ દેખાવડા નથી મેડમ, 55 વર્ષની ઉંમરે પણ પોતે એટલા ફિટ છે અને એટલી અંદરથી સ્ટ્રોંગ છે કે દરેક સવાલનો જવાબ આપી શકે છે વળતો. રૂપની જરૂર નથી, રૂપ તો રૂપિયા આપો ને એટલે ના સ્વતન કરે. અને બહુ એવી સૌભાગ્યશાળી સ્ત્રીઓ એ હોય છે જેને રૂપ સાથે ગુણ પણ મળ્યા હોય, નોલેજ પણ મળ્યું હોય. એ સ્ત્રીઓ બહુ વધારે પડતી અત્યારે સારી કહેવાય કે બે વસ્તુ ભગવાનની દયાથી એમને મળ્યું હોય. દીદી હું તો બોલતી થઈ એટલે તમે લાઈવ જોવાની નો વિરોધ કરે. થોડુંક થોડુંક ખુદ માટે જીવી લઉં, થોડુંક થોડુંક ખુદના માટે જીવી લઉં. કોઈ તમને આવીને એમ નહીં કે ચાલો તમે 1 વીકથી રસોઈ બનાવો છો તો આજે 10મો દિવસ થઈ ગયો, 9 દિવસથી બનાવો છો, આજે તમારા માટે છૂટી. કોઈ તમને ક્યારે એવું નહીં કે તું આ કપડામાં નહીં, તમારો હસબન્ડ તમને કહે કારણ કે એને તમારી ઉપર જે પ્રેમ છે કે તું આ સાડીમાં વધારે સારી લાગે છે, આમ વધારે સારી લાગે, પણ એ રોજ એ કહેવા માટે નવરો નથી. ખુદ માટે જીવી લેવાનું, ખુદ માટે રેડી થવાનું, અરીસામાં જોવાનું. પ્રેમ સંબંધમાં ન હોય તો પણ એવું નથી પ્રેમ સંબંધમાં છે એટલે સામે વાળા માણસને એની ટાઈમ આપણે ઇમ્પ્રેસ કરવામાં જ લાગી રહેવું. અને જે લોકો છે ને પ્રેમમાં હોય ને ઇમ્પ્રેસ કરવા પડે ને સામે વાળા માણસને, એ પ્રેમનો પ્રેમ નથી માનતી. રીતસરની તમારે એ માણસને ઇમ્પ્રેસ કરવાની કે એ માણસને તમારી તરફ નોટિસ કરાવવાની તૈયારીઓ કરવી પડે ને તો એ સંબંધ નથી હોતો. તમે ત્યારે હો કે નો હો, એની ટાઈમ તમારા મગજમાં એ ધબકતું હોવું જોઈએ, એને હું સંબંધ માનું છું. ક્યાંક ને ક્યાંક તમારી એક નાની એવી આહટ એના મનમાં આવી જવી જોઈએ દિવસ દરમિયાન. એને એક વાર તો એવું લાગવું જોઈએ કે કંઈક ખૂટે છે યાર, શું કરતી હશે, શું કરતો હશે. આ સંબંધ કહેવાય. પછી એમાં લિપસ્ટિક કરીને લાઇનર કરીને જવું જરૂર નથી હોતો. હું મારા માટે સજુ છું, નહીં કે એની માટે. બેન બા વિશ્વ સુંદરી બનવા રૂપ નહીં ગુણ જોઈએ. એક્ઝેક્ટલી પ્રદીપભાઈ, એક બહુ મહાન કલાકાર એના સ્ટેજ પર પ્રોગ્રામ એવું બોલ્યા છે કે વિશ્વ સુંદરી બનવા માટે ગમે એટલી રૂપાળી હોય પણ એ બા ન બની શકે. બા બનવા માટે રાજપૂતાણીના પેટે જન્મ લેવો પડે. હું અહીં સાફ શબ્દમાં બોલું છું. એ વાત સાવ સાચી છે કે પટલાણી બનવા માટે પટેલના ખોળે જન્મ લેવો પડે, આયરાણી બનવા માટે આહિરના ખોળે જન્મ લેવો પડે, રાજપૂતાણી બનવા માટે રાજપૂતના ખોળે જન્મ લેવો પડે. એ તો કાસ્ટની વાત છે કે જે કાસ્ટમાં પેદા થયું છે કાસ્ટ એને વાહે લાગવાની છે. પટલાણી હોય, રાજપૂતાણી હોય, આયરાણી હોય, મેરાણી હોય, XYZ ગમે તે હોય, XYZ ગમે તે હોય, કે એ કરવા માટે ઈ જ કરવું પડે. કે નવાઈની વાત નથી. અને એવું ક્યાંય લખાણી નથી કરેલું ફલાણી જગ્યામાં જન્મેલી એટલે અવ્વલ જ છે અને આ કાસ્ટમાં જન્મેલી છે એટલે એ સ્ત્રીમાં કઈ છે જ નહીં. એ કઈ હોતું નથી એવું ભાઈ. તો કઈ પદ્માવતી વાણિયાની દીકરી કોઈ કઈ માંગડા વાળાને પ્રેમ ન કરે, એના અત્યારે વર્ષો સુધી, સદીઓ સુધી ઇતિહાસ ન ગવાતા હોય. ધ્યાનથી મારી વાત સાંભળજો, ધ્યાનથી મારી વાત સાંભળજો. અને તો ક્યાંય એવી કોઈ એવી વાણિયાની દીકરી, બધા એમ કે વાણિયા હૈયા દુબળા હોય તો વાણિયાનો કોઈ ઇતિહાસ ન હોય. ઝવેરચંદ મેઘાણી છે ને રાષ્ટ્રીય શાયર છે કે દરેક કાસ્ટના માણસોને એને ઉલ્લેખ કરી નાખ્યો ગુજરાતની રસધારમાં. એટલે દરેક અહીંયા એ વાત થાય છે કે વિશ્વ સુંદરી બનવા માટે એમ બોલ્યા છે કે ફલાણું બનવું પડે. વિશ્વ સુંદરી બનવું ની જવા તેનું કામ નથી. અહીંયા મેં પાછું અહીંયા ઉલ્લેખ કરી દઉં છું. વિશ્વ સુંદરી ઈ બની શકે એની પાસે રૂપથી લઈને, હાઈટથી લઈને, સ્વિમિંગ, ડ્રાઇવિંગ, નોલેજ, દરેક લેંગ્વેજનું બધું હોય ને તો એ વિશ્વ સુંદરી બને. કારણ કે એને જે ક્વેશ્ચન પૂછાતા હોય ને એમાં એને જરી કે આમ તેમ પ્રશ્નના જવાબ દેવામાં ફેરફાર થયો હોય ને તો એ આઉટ થઈ જાય. મિસ યુનિવર્સ જે સુસ્મિતા સેન બની છે એને પૂછવાનું, જાણવું હોય તો જાણ લેજો. ગૂગલમાં મા બાપ સિવાય બધું મળે છે જાણકારી, કે પૂછી લેવાનું કે એને ઈ તાજ કે શું કામ મળ્યો એમ, કે જે ઐશ્વર્યાને ન મળ્યો. અને ઐશ્વર્યાને મિસ વર્લ્ડનો તાજ શું કામ મળ્યો, પ્રિયંકા ચોપડાનું કામ મળ્યો. આ બધી વિશ્વ સુંદરીઓ હશે. મિસ ઇન્ડિયા ઘણી બધી છે કે જુહી ચાવલા છે, ઘણી બધી એમ કે માની લો એમાં માલિની આતે. તો કહેવાનો મિનિંગ મારો એ છે કે જે વસ્તુ બનવા માટે છે ને એ ખાલી બધાને નોલેજ ન હોય ને એમ કહી દે કે ભાઈ એ બહુ રૂપાળી છે ને એટલે એને મળ્યું.
નથી. રૂપાળી વસ્તુ મળે ને તો રૂપાળી તમારા કાઠિયાવાડમાં ગામે ગામે નીકળે છે, બેઠી છે. બધી વસ્તુ એમાં હોય ત્યારે એ વિશ્વ સુંદરી બને. મેં કીધું ને કે બહુ સૌભાગ્યશાળી સ્ત્રીઓ એ કહેવાય કે જેને રૂપની સાથે ભગવાન એ નોલેજ આપ્યું છે, ટેલેન્ટ આપ્યું છે. અને આવી